નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલમાં। આજના સૌથી પહેલા અગત્યના સમાચારોની વાત કરીએ તો અગ્નિપથ યોજનાને લઈને દેશના ઘણા રાજ્યોમાં હિંસક પ્રદર્શન થઈ રહ્યા છે। પ્રદર્શનકારીઓએ અનેક ટ્રેનોને આગ છાપી દીધી હતી। આવી સ્થિતિમાં મુસાફરોને મોટી રાહત આપતા પૂર્વ મધ્ય રેલવેએ જાહેરાત કરી છે કે ટિકિટ કેન્સલેશન કરવા પર કોઈ કેન્સલેશન ચાર્જ નહીં લાગે। બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને તેલંગાણામાં અનેક ટ્રેનોને આગ છાપી દેવામાં આવી છે, જેના કારણે રેલવેએ ઘણા રૂટ પર ટ્રેનો રદ કરી દીધી છે। ત્યારબાદના મહત્વના સમાચારોની વાત કરીએ તો સેનામાં ભરતી માટે લાવવામાં આવેલી અગ્નિપથ યોજનાનો દેશભરમાં વિરોધ થઈ રહ્યો છે। પ્રદર્શન દરમિયાન ઘણી જગ્યાએ હિંસા થઈ હતી, ઘણી જગ્યાએ ટ્રેનોને આગ લગાડવામાં આવી છે। આ દરમિયાન વિદ્યાર્થીઓએ આવતીકાલે ભારત બંધનું એલાન કર્યું છે। બિહારમાં આરજેડીએ પણ આ બંધને સમર્થન આપ્યું છે। આ પહેલા વિદ્યાર્થી સંગઠન અને આર્મી રિક્રુટમેન્ટ જવાન મોરચાએ આવતીકાલે બિહાર બંધનું એલાન કર્યું છે। ત્યારબાદના મહત્વના સમાચારોની વાત કરીએ તો એલઆરડી ભરતીને લઈને બોર્ડ અધ્યક્ષ હસમુખ પટેલે ટ્વીટ કરીને જણાવ્યું છે કે 1 મહિનાની રજા પરથી હું 6 જૂને હાજર થયો છું। ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટેનું લિસ્ટ તૈયાર કરવા માટે જરૂરી કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે। જૂનના અંત સુધીમાં ડોક્યુમેન્ટ વેરિફિકેશન લિસ્ટ બહાર પાડવામાં આવશે। એના પછીના મહત્વના સમાચારો પર નજર કરીએ તો ગુજરાતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ગઈ છે। છેલ્લા થોડા દિવસોથી રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે। દમણના દરિયામાં નાહવા પર પ્રતિબંધ મુકાયો છે। આ અંગે દમણ કલેક્ટરે આદેશ જારી કર્યો છે। ચોમાસા દરમિયાન દરિયો તોફાની રહેતો હોવાથી આ પ્રતિબંધ મુકાયો છે। 16મી જૂનથી 31મી ઓગસ્ટ સુધી પ્રતિબંધ લગાવ્યો છે, જેનો ભંગ કરનાર લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો શ્રમિકો માટે ગુજરાત સરકારે મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે। શ્રમયોગી કલ્યાણ બોર્ડે શ્રમ નિકેતન યોજના અમલમાં મૂકી છે, જે અંતર્ગત ઔદ્યોગિક વસાહતોમાં 15,000થી વધુ શ્રમિક કાર્યરત હોય તેવા શ્રમયોગીઓને રહેવા માટે શ્રમ નિકેતન ઊભા કરાશે। અન્ય રાજ્યોમાંથી આવતા શ્રમિકોને હોસ્ટેલની સુવિધા મળશે। તે માટે સાણંદ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન અને વેલફેર કમિશનર શ્રમયોગી કલ્યાણ બોર્ડ વચ્ચે MOU થયા છે। એના પછીના અગત્યના સમાચારોની વાત કરીએ તો મિત્રો જીઓ યુઝર્સને મોટો ઝટકો લાગ્યો છે। કંપનીએ જીઓ ફોનના પ્રીપેડ પ્લાનને મોંઘા કરી દીધા છે। 155 રૂપિયા પ્લાનની કિંમત વધારીને 186 રૂપિયા કરવામાં આવી છે। આ સિવાય 222 રૂપિયાની ઓફર ઉમેરવામાં આવી છે। આ ઉપરાંત 749 રૂપિયાના ટોપ એન્ડ પ્લાનને નાબૂદ કરવામાં આવ્યો છે અને નવો પ્લાન ઘટાડીને 899 રૂપિયા કરાયો છે। આ ત્રણેય પ્લાન સત્તાવાર jio.com વેબસાઇટ પર લિસ્ટ કરાયા છે। એના પછીના મહત્વના સમાચારોની વાત કરીએ તો ગુજરાતમાં ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશને 24 કલાકની અંદર જ પીએમ મોદીના માતા હીરાબેન મોદીના નામ પર રોડનું નામ આપવાની જાહેરાત પાછી ખેંચી લીધી છે। ભવિષ્યમાં તેના પર વિચારણા કરવામાં આવશે। અત્રે ઉલ્લેખનીય છે કે બુધવારે મેયર હિતેશ મકવાણાએ જાહેરાત કરી હતી કે આવનારી પેઢી તેમના જીવનમાંથી પ્રેરણા લઈ શકે તે માટે નામકરણનો નિર્ણય લેવામાં આવ્યો છે।